ચાલો ગાંધીનગર પહોંચીએ। પાટનગર ગાંધીનગરમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે। શહેરના અનેક વિસ્તારમાં ધોધમાર વરસાદ છે। સેક્ટર 11 સહિતના વિસ્તારમાં વરસાદ છે। ગાંધીનગરમાં પવન સાથે ધોધમાર વરસાદ છે। હજુ પણ 2 દિવસ ભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે। બપોર બાદ ગાંધીનગરમાં આપ જોઈ રહ્યા છો વરસાદી માહોલ છે। હિલ સ્ટેશન જેવો માહોલ ગાંધીનગરમાં સર્જાઈ રહ્યો છે। ફોગિંગ છે અને વરસાદી માહોલ છે। ઠંડક થઈ ચૂકી છે અને ખુશનુમા વાતાવરણ થઈ ચૂક્યું છે। આપ જોઈ રહ્યા છો ગાંધીનગરમાં વરસાદી માહોલ।